હેલો વિદ્યાર્થી મિત્રો, વેલકમ બેક અવર યુટ્યુબ ચેનલ L-1 ટીચિંગ ઓનલાઈન। તો મિત્રો, હવે પાછા આજે આપણે વિજ્ઞાન વિશે ચલાવવા જઈ રહ્યા છીએ। આટલા દિવસે આપણે મેથ્સના લેક્ચર અપલોડ કરતા હતા, હવે આજે પાછું થોડુંક વિજ્ઞાનનું લેક્ચર ભણી લઈએ, પછી ફરી આપણે મેથ્સની સિરીઝ ચાલુ કરીશું। તો મિત્રો, આજે હું તમને ધોરણ 7માં વિષય વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર 16 પાણી એક અમૂલ્ય સ્ત્રોતવાળું ચેપ્ટર ભણવા જઈ રહ્યો છું, જે તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે। તો મિત્રો, સ્ક્રીન પર હું અગત્યના મુદ્દા લીધા છે થોડા ઘણા, તો મિત્રો એ મુદ્દા આપણે ખાલી વાંચી લઈએ અને તમે આ જ મુદ્દા તમે યાદ રાખજો, તો તમને આમાંથી જ વિકલ્પો, ખાલી જગ્યા, ખરા ખોટા, જોડકા અથવા તો નાના પ્રશ્ન, મોટા પ્રશ્ન પણ તમે આ મુદ્દાના અનુસાર તમે બનાવીને લખી શકો એમ છો। તો મિત્રો, જોઈએ શું છે કે જળ એ બધા સજીવો માટે જરૂરી છે, જળ વિના જીવન શક્ય નથી, એ આપણને બધાને ખબર છે। આપણને પણ ખબર છે કે કયા દિવસ આપણે વિશ્વ જળ દિવસ ઉજવીએ છીએ, તો 22 માર્ચનો દિવસ એ વિશ્વ જળ દિવસના રૂપે ઉજવવામાં આવે છે। મિત્રો, વિજ્ઞાનના લેક્ચર એ ઇન્ટરેક્ટિવ સેક્શન બનાવવા પડશે, એટલે કે આપસમાં આપણે વાતચીત કરવા માટે, મતલબ કે હું જે બોલું તમારે એકદમ સાંભળવાનું તો છે, પણ સાથે સાથે તમારે એનો અનુભવ મહેસૂસ કરવાનો છે કે હા આવું બધું આવે છે, તો તમને વિજ્ઞાન લોજિકલી અને મેજિકલી સમજ પડશે। બાકી તો વિજ્ઞાન તમને ગોખવું પડશે, નહીં આવડે તો, અને પછી તમને ભૂલો પણ વધારે થશે। તો મિત્રો, મેં વાંચું છું એ રીતે તમે થોડું મહેસૂસ કરો, સમજવાનો પ્રયત્ન કરો કે મેં શું બોલી રહ્યો છું, અને હું પણ તમને આવી જ રીતે વાતોમાં તમને આખું વિજ્ઞાન શીખવાડી દઈશ, જેવી રીતે હું મેથ્સ શીખવાડું છું। તો મને આશા છે કે તમે આ વિડીયો એન્જોય કરી રહ્યા હશો। તો મિત્રો, તમે હજુ સુધી અમારા વિડીયોને લાઈક નહીં કરી તો લાઈક કરી દો પહેલાં, આગળ જોતા પહેલાં, અને હજુ સુધી તમે રેડ કલરનો સબસ્ક્રાઇબ નહીં દબાવ્યો તો રેડ કલરનો સબસ્ક્રાઇબ બટન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારું એક સબસ્ક્રિપ્શન અમને યોગદાન આપો, અને તમારા મિત્રો સુધી શેર કરો। જેટલા લોકોને તમે શેર કરશો એટલું વધારે મજા આવશે। આપણે જેટલા લોકોનું જૂથ બને એટલા લોકોનું જૂથ બનાવીશું, અને પછી આવી રીતે લેક્ચર્સના સેશન રાખીશું। તો મિત્રો, ચલો હવે વાતો બહુ થઈ ગઈ, આપણે આગળ વધીએ। તો ત્રીજો મુદ્દો શું છે કે પીવા માટે પાણી, ધોવા માટે, રસોઈ બનાવવા માટે અને અન્ય યોગ્ય સફાઈ જાળવવા રાખવા માટે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ભલામણ કરવામાં આવેલ પાણીની ન્યૂનતમ માત્રા 50 લીટર પ્રતિ વ્યક્તિ છે। એટલે કે આપણે આખો દિવસ માટે જરૂરી ક્રિયા માટે કેટલું બધું પાણી વાપરીએ છીએ મિત્રો। તમને ખબર હશે કે તમે સવારથી ઉઠો છો કે સાંજ સુધી, રાત સુધી, આખો દિવસ 24 કલાક તમે કેટલું બધી વાર પાણીનો ઇસ્તેમાલ કરો છો, તે અહીંયા બતાવ્યું છે। કેટલાક સ્થાને પાણીની અંત્ય તંગી છે, જેમ કે રાજસ્થાન યા રણ પ્રદેશમાં જઈએ ત્યાં આપણને ચોખ્ખું પીવાલાયક પાણી નથી મળતું જેટલું જોઈએ એટલું, અને ત્યાં આગળ રણ આવેલો હોય છે, તો રણના લીધે વરસાદ પણ ઓછો થાય છે, એટલે ત્યાં આગળ પાણીની તંગી હોય છે। એટલે એ ખાલી ઉદાહરણ છે, તમારે આ પ્રશ્નમાં આવું લખી ના શકાય, પણ તમે આ રીતે આવા ઉદાહરણો યાદ રાખીને તમે પ્રશ્ન આરામથી તમે લખી શકો છો અને પૂરેપૂરા માર્ક લઈ શકો છો। વિજ્ઞાનમાં છે ને તે આવા ચેપ્ટરમાં પૂરેપૂરા માર્ક આવવા જ જોઈએ। પછી આગળમાં છે કે નળમાં પીવાનું પાણી ન આવવું, પણ ભરવા માટે લાંબી લાઈનો, પછી લડાઈ ઝઘડા, પાણીની માંગ માટે ધારણા અને પ્રદર્શન વગેરે જોવા દ્રશ્યો આપણે વિશેષ રૂપ ઉનાળામાં જોવા મળે છે। કે આપણે ઉનાળામાં કોઈ દિવસ પાણી નહીં આવતું, તો જ્યારે આપણે આપણા ઘરની આસપાસ કશું બંબો કે એવું કશું આવે છે, તો કેટલી બધી લાઈનો લાગે છે, પછી અંદર બધા લડાઈ ઝઘડા પણ કરે છે કે મને આટલું પાણી જોઈએ, મને આટલું પાણી ભરવા દે, બધું તમારા ઘર આસપાસ તમે જોયું છશે અત્યારે લગી। હવે આગળમાં છે કે પાણીની તંગી સમગ્ર વિશ્વ માટે એક ચિંતાનો વિષય છે, કે જો પાણી ના હોય તો તમે વિચારો આંખો મીચીને કે જો પાણી ના હોય તો જીવન જેવું શક્ય બની શકે છે? વિચારો, અને પછી તમારા જવાબ નીચે કોમેન્ટમાં કહેજો મને, તો મને પણ ખબર પડે કે અમારા L-1 ટીચિંગ ઓનલાઈનના વિદ્યાર્થીઓ કેવા પ્રકારના વિચારો ધરાવે છે। હવે આગળમાં છે કે હવેથી કેટલાક વર્ષોમાં વિશ્વના 1/3થી વધારે માણસો પાણીની તંગીનો સામનો કરવો પડશે। કે હવે નજીકના ભવિષ્યમાં આપણે આવી રીતે પાણીનો વેસ્ટ કરીશું અને પાણીનો બચાવ નહીં કરીએ, તો પછી આગળના બધા જીવનમાં આપણને પાણીની તકલીફ પડવાની જ છે। અને જે ફેક્ટ છે, એટલે કે જે સચ્ચાઈ છે, પૃથ્વીની સપાટી પર લગભગ 71% ભાગ પાણીથી ઢંકાયેલો છે। મિત્રો, તમને ખબર છે કે મોટા મોટા મહાસાગરો અને બધું આવેલું છે, એનાથી આપણી પૃથ્વી પરનો 71% ભાગ પાણીથી ઢંકાયેલો છે। પૃથ્વી પર ઉપસ્થિત બધું પાણી સમુદ્રો અને મહાસાગરો, નદીઓ, સરોવર, ધ્રુવીય બરફ, ભૂમિતીય જળ અને વાતાવરણમાં જોવા મળે છે, પરંતુ તેમાંથી મોટાભાગનું પાણી મનુષ્યના ઉપયોગ માટે ઉપલબ્ધ નથી। એ બધું પાણી આપણે વાપરી તો નથી શકતા ને, આપણે મોટા મોટા નદીઓ છે, સરોવરો છે, મહાસાગરો છે, સમુદ્ર છે, અને બધું પાણી આપણે વાપરી તો શકવાના છે નથી, એ જ બતાવ્યું છે। મીઠા જળની માત્રા પૃથ્વી પર પ્રાપ્ત પાણીની કુલ માત્રાના 0.006% જેટલી છે। મતલબ કે મીઠું પાણી, મતલબ કે આપણે જે પાણી પીએ છીએ એનું મીઠું પાણી કહીશું, તો એવું પાણી ઓછું મળે છે આપણને, અને સમુદ્રનું પાણી કેવું હશે તો કશે ખારું હશે, એ આપણને ખબર છે। હવે આપણે જળ મુખ્ય 3 અવસ્થામાં જોવા મળે છે: ઘન, પ્રવાહી અને વાયુ। વાયુ એટલે કે જે વરાળ હોય છે। તો મિત્રો, પાણીના 3 સ્વરૂપ છે: ઘન, પ્રવાહી અને વાયુ। તો ઘન કોને કહેવાય કે આપણે જે ફ્રીજમાં આપણે પાણીને મૂકીએ છીએ તો બરફ બની જાય છે, તે બરફને આપણે ઘન કહીશું। પછી પ્રવાહી, તો પ્રવાહી આપણી પાસે બધા પાસે અવેલેબલ હોય છે, મતલબ કે આપણી પાસે હોય છે, આપણે પીએ છીએ, વાપરીએ છીએ, બધું પ્રવાહી પાણી। અને વાયુ કે આપણને જ્યારે ઉનાળામાં આપણે વરાળ સ્વરૂપે આકાશમાં જતું પાણી હોય છે, અથવા તો આપણે પાણીને ગરમ કરીએ છીએ ત્યારે એની વરાળ નીકળે છે, એને વાયુ સ્વરૂપ કહીશું પાણીનું। તો જળ મુખ્ય 3 અવસ્થામાં જોવા મળે છે: ઘન સ્વરૂપમાંથી પાણી બરફ સ્વરૂપે ધ્રુવો પર બરફથી ઢંકાયેલા પર્વતો અને હિમ નદીઓમાં જોવા મળે છે, જે હું તમને અગાઉ કીધું। પ્રવાહી અવસ્થામાં પાણી મહાસાગરો, ઝરણાઓ, નદીઓ અને ભૂતલમાં જોવા મળે છે। વાયુ અવસ્થામાં પાણી આપણી આસપાસ વાતાવરણમાં પાણીની વરાળ સ્વરૂપે જોવા મળે છે। તો મિત્રો, હું જે તમને આ બધું સમજાયું એ તમને યાદ રહી જ ગયું હશે। તો મિત્રો, આ રીતે આપણે વાતો કરતાં કરતાં આપણે આ પાણીવાળા ટોપિક ચલાવીશું। આ પાણીવાળા ટોપિક એકદમ ડિટેલ્સમાં અને ડીપમાં આપણે ચલાવીશું। તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો। આપણે આ લેક્ચર આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ। આગળના લેક્ચરમાં આગળના મુદ્દા જોઈશું, અને આ વિડીયો તમને કેવો લાગ્યો એની પર નીચે કોમેન્ટ કરો, જેથી કરીને મને પણ ખબર પડે કે તમને આવા વિડીયો ગમે છે કે નહીં, કે પછી સીધી રીતે હું તમને આખો પાર્ટ વાંચી જાઉં અને તમે સાંભળી લો અને પછી તમે ગોખી કાઢો અને લખી દો એવું કરીએ તેવું કરીએ। ઓકે, તો તમે નીચે કોમેન્ટ કરજો જરૂરથી કે તમને કેવું લાગ્યું આ રીતનું વિડીયો લેક્ચર। તો પછી આપણે આ રીતના વિડીયો બનાવીશું આગળ, અને હમણાં વિજ્ઞાનની સિરીઝ લઈશું, પછી થોડો ટાઈમ પછી વિજ્ઞાનનું ચેપ્ટર પતશે એટલે ગણિતની સિરીઝ ચાલુ કરી દઈશું। તો મિત્રો, ત્યાં સુધી સ્ટે ટ્યુન, બાય।